with audio. Okay. Screen share के लिए सर हमें मेरी स्क्रीन तुमने लोगों ने देखा थी अच्छा देखा है ना हाँ सर ओके अहीं आ थी गई कल अपने चर्चा छिछले आ करे ली कि भैया दर महीना प्रमाणे इना दिवसों की संख्या अहीं जे तुम्हें ब्रैकेट छे ने हूं चर्चा करू छु पछी अठवाडिया की संख्या अने पछी बाकी ना दिवसों की संख्या बाकी ना दिवसों दरेक महीना में समझो एटला माटे अगत्यना छे કે એ તમને ગણતરી કરવામાં બહુ સહેલું પડશે બરાબર જેમ કે જાન્યુઆરીમાં 31 દિવસ હોય અને અઠવાડિયાની સંખ્યા 4 હોય તો સ્વાભાવિક છે કે કોઈ પણ વાર છે એ 4 વખત રિપીટ થતો હોય બરાબર પણ પછીના જે અમુક 3 વાર એવા આવશે એ 3 વાર છે એ 3 વાર છે 5 વખત આવતા હશે જાન્યુઆરીમાં કારણ કે એમાં 4 તો ઉપર આપી દીધા છે અને પછી પાછા 3 આવ્યા છે એટલે કોઈ પણ 3 માની લ્યો સોમ મંગળ બુધ તો આગળ સોમ મંગળ બુધ છે જતા રહ્યા છે 4 વખત અને પછી પાછા સોમ મંગળ બુધ આવ્યા હશે તો આવી રીતે આ પછીના દિવસો છે મીન્સ કે બાકીના દિવસો છે એને પણ આપણે યાદ રાખવા ઘટે એટલે શક્ય હોય તો આ કોયડો છે એ યાદ રાખવાનો મીન્સ કે આ ચાર્ટ છે યાદ રાખવાનો પ્રયત્ન કરજો હવે પછી આ મુદ્દા છે આપણે 75 વાળો જે મુદ્દો છે ગઈકાલે કરી દીધો હતો કે ભાઈ આજે બુધવાર છે તો 75માં દિવસે ખાલી જગ્યા વાર હશે તો 75માં દિવસ માટે આપણે 7 વડે ભાગી શકીએ એવી 75 ની નજીક ની સંખ્યા શોધીએ તો 77 મળે 11 7 77 બરાબર તો 77 છે ઓછા 2 કરી નાખો એટલે 75 થઈ જાય હવે આજથી 77 દિવસ માટે બુધવાર છે કારણ કે બુધવાર ઓલરેડી આવી ગયો છે એટલે જે દિવસે બુધવાર છે તે દિવસે 77 માં વારે પણ બુધવાર જ આવતો હોય તો એ બુધવાર માંથી આપણે 2 દિવસ પાછું હટવું પડે તો અહીં તમે જોઈ શકો કે 76માં દિવસે મંગળવાર હોય અને 75માં દિવસે સોમવાર હોય બરાબર ત્યાર પછી ધારો કે આજે મંગળવાર છે તો પછીના શનિવારથી 37માં દિવસે કયો વાર હશે હવે માની લે કે આજ મંગળવાર છે અને પછીના શનિવારથી એટલે મંગળવાર પછી આપણે ગણવાને બુધ ગુરુ શુક્ર શનિ એ પછીનો શનિવાર તો પછીના શનિવારથી એટલે કે ધારો કે આજે મંગળવાર છે તો પછીના મીન્સ આગળના હશે શનિવારથી 37 દિવસે ખાલી જગ્યા વાર હશે અહીંયા મંગળવાર આપણે ભ્રમિત કરવા માટે છે જેને આપણે ધ્યાને લેવા નથી પણ શનિવારથી 37મો દિવસ એટલે શનિવારથી 37મો દિવસ ગણવાનું હોય તો મંગળવાર છે આપણે નહીં ગણીએ પણ શનિવારથી ગણીશું તો શનિવારથી 37મા દિવસ એટલે 37માં વળી પાછો આપણે 7 વડે ભાગી શકાય એવી 37 નજીકની સંખ્યા શોધવી પડે તો એ આવે 35 અને 35 વત્તા 2 તો શનિવાર છે એ 37મા દિવસે છે તો 35 કરીએ એટલે સ્વાભાવિક છે 5 વખત શનિવાર જતો રહેશે પછી વત્તા 2 છે શનિવાર પછી એટલે કે 35મા દિવસે માટે શનિવાર ત્યાર પછી શનિવારથી 35મા દિવસ માટે શનિવાર અને શનિવારથી 37મા દિવસ માટે એટલે કે 36મા દિવસ માટે સોમવાર અને 37મા દિવસ સોરી 36મા દિવસ માટે રવિવાર અને 37મા દિવસ માટે સોમવાર હવે અહીંયા આપણે 75 દિવસ વાળો અને 37 દિવસ વાળો બે મુદ્દા તમને સમજાણા એક જ મિનિટ હું છે ને સ્ક્રીન થોડી રોટેટ કરી નાખું એટલે આપણને વધારે આઈડિયા આવશે કારણ કે શક્ય છે કે એમાં મુશ્કેલી થતી હોય એક જ મિનિટ સ્ક્રીન છે ચેન્જ કરું છું ઓકે હવે સમજાશે થોડું ધ્યાન આપજો આવડી જાય જો એકદમ સહેલું છે બેટા હવે માની લ્યો કે ધારો કે આજે મંગળવાર છે એટલે મંગળવારને તમારે ભૂલી જવાનું છે આપણે ખાલી એની નોંધ જ લેશું કે મંગળવાર છે તો પછીના શનિવારથી મીન્સ કે મંગળવાર પહેલા જે શનિવાર હતો ત્યાંથી આપણે ગણતરી કરશું શનિવારથી 37મો દિવસ લેવાનો છે હવે અહીંયા મંગળવાર છે એ આપણે માત્ર આપણો ખ્યાલ છે એ ભ્રમિત થાય એટલા માટે છે જેને આપણે ધ્યાને નથી લેવાનું પણ શનિવારથી 37મો દિવસ એટલે હવે આ 37 દિવસ છે ને બેટા એની નજીકમાં કોઈ એવી સંખ્યા જેને 7 વડે ભાગી શકાતી હોય જેમ કે 35 એ ખ્યાલ આવે છે 35 ની
હલો જેને નથી સમજાણું એ લોકો મને થોડો જવાબ આપતા રહેજો. આ 35 છે ને, 35 એને 7 વડે ભાગી શકે, 7 પંજા ને 35. હવે 35 દિવસમાં અઠવાડિયાની સંખ્યા કેટલી બની? ફરી વાર, 35 દિવસમાં અઠવાડિયાની સંખ્યા કેટલી બની? કેટલા અઠવાડિયા થયા એમાં? 5. વેરી ગુડ, 5. હવે 5 એટલે 5 અઠવાડિયા એ થયા, એટલે 35 દિવસ બન્યા. 35 દિવસમાં આપણે AD કેટલા કરવાના? 37 કરવા માટે 2. હવે તમને ખબર પડી ગઈ કે શનિવારથી 35માં દિવસ માટે શનિવાર જ આવવાનો છે, કારણ કે દર વખતે આપણે એક વાર રિપીટ થાય તો જ 7 છે વચ્ચે ગણી શકાય. એટલે શનિવારથી શરૂ કરો ને પાછો શનિવાર આવ્યો એટલે 8મો વાર હોય, એટલે એ થઈ ગયા 35માં દિવસે શનિવાર. હવે 36માં દિવસે આપણે લેશું રવિવાર, અને 37માં દિવસ માટે આપણે લેવો પડે સોમવાર. હવે સમજાણું બીજું જે ઉદાહરણ હતું એ? હા સર. ઓકે સારું, હવે ત્યાર પછીનું ઉદાહરણ છે. જો ફેબ્રુઆરી 10મી ફેબ્રુઆરી 2005 ના દિવસે શુક્રવાર હોય તો 10મી ફેબ્રુઆરી 2004 ના દિવસે ખાલી જગ્યા વાર હશે. હવે અહીં 10મી ફેબ્રુઆરી 2005 ના રોજ શુક્રવાર છે, તો આગળના વર્ષ માટે દિવસ બાદ કરવો પડશે. અહીંયા વર્ષ 2004 છે એ લીપ વર્ષ હોવાથી ફેબ્રુઆરી માસમાં એક દિવસ વધે, એટલે કુલ એક વર્ષ માટે બે દિવસ આગળ આપણે વધવું પડે. જેમ કે અહીં શું લખ્યું તો ભાઈ લીપ વર્ષ છે એમાં એક દિવસ ઓલરેડી વધારે આપ્યો છે 2004માં, એટલે 366 દિવસ છે. આપણે એ લખ્યું છે કે 10મી ફેબ્રુઆરી 2005 ના રોજ શુક્રવાર હોય તો 10મી ફેબ્રુઆરી 2004 ના દિવસે ખાલી જગ્યા વાર હશે. તો 10મી ફેબ્રુઆરી 2005 ના રોજ શુક્રવાર છે એ આપણને ખબર છે. હવે આગળના વર્ષ માટે દિવસ બાદ કરવા પડશે, એટલે કે બાદ આપણે દિવસ બાદ કરવાનું, કારણ કે પાછળ છેલ્લું અને પછીનું વર્ષ જોવાનું છે. તો અહીંયા વર્ષ 2004 જે લીપ વર્ષ હોવાથી ફેબ્રુઆરી માસમાં એક દિવસ વધે છે, અને કુલ વધતા કુલ એક દિવસ માટે એક વર્ષ માટે બે દિવસ આગળ આપણે વધવું પડે. તો આમ બે દિવસ આગળ વધવાનું થાય તો આપણે સોમ અને મંગળ બે દિવસ છે એ આગળ વધવાનું થાય, એટલે અહીંયા શું લખવું પડે કે 10મી ફેબ્રુઆરી 2004 ના રોજ બુધવાર થાય. હવે આપણે કેલેન્ડરમાં જોઈ લઈ શકીએ હોય તો કે ભાઈ આપણને કઈ રીતે ખબર પડે. તમે સજાનો સ્ક્રીનશોટ લઈ લ્યો, એક જ મિનિટ કહો પછી. હા, હવે સ્ક્રીનશોટ લઈ લ્યો, જો લઈ લીધો હોય તો તમે મને બોલતા જજો. હવે હવે સ્ક્રીનશોટ લીધા પછી હું અહીંથી કેલેન્ડર છે ખોલી નાખું છું. આપણે જે વર્ષનું જોવું છે કે આપણે જોવાનું છે 10મી ફેબ્રુઆરી 2004 ના રોજ બુધવાર થાય છે કેમ, તો હું કેલેન્ડર તમને અહીંથી બતાવી દઉં. અહીંયાથી મેં કેલેન્ડર ખોલેલું છે, આ કેલેન્ડર. હવે કેલેન્ડર ની અંદર આપણે અહીંયા છે 2004 લેવાનું છે. એક જ મિનિટ, વર્ષ અહીંયાથી બદલશે ને. તારીખ પર જાઓ, તારીખની ગણતરી સેટિંગ. આપણે વર્ષ કયો લેવું? 2004 નું લેવું છે ને? હા. ઓકે, આ 2004 નું વર્ષ આવી ગયું, અને આપણે શું હતું? ફેબ્રુઆરી માસ, એટલે ફેબ્રુઆરી માસમાં ફેબ્રુઆરી, અને તારીખ કેટલી હતી? 10. ઓકે, આ 10મી તારીખ આપણે જોઈ લઈ, બરાબર. ચલો હવે ઓકે, દસમી ફેબ્રુઆરી મંગળવાર, અને પહેલામાં શું જવાબ આવે છે? બુધવાર. બુધવાર, એક જ મિનિટ, 10મી ફેબ્રુઆરી 2004 ના રોજ બુધવાર થશે, બુધવાર થાય, એમાં મંગળવાર બતાવ્યો છે. કઈક મુશ્કેલી બુક વાળાની તો લગભગ ન જ હોય, પણ આપણે ગણતરી છે એ કરી લઈએ તો થાય. 366 એટલે 366 દિવસ, એટલે બે દિવસ આગળ વધવું પડે. મંગળવાર અહીંયા શનિવાર ગણ્યો હોય તો એ થાય.
કઈ વાંધો નહીં, એ એક ગણતરી છે, તમારી રીતે થોડીક સ્પષ્ટ કરી લેજો રિદ્ધિબેન, અને પછી જે જવાબ હોય એ કહેજો. બુધ અથવા મંગળ બેમાંથી એક જ જવાબ છે ફાઇનલ થાય છે. હવે અહીંયા 23મી તારીખના આગળના દિવસે શનિવાર હોય, જો આપણે ખાલી એ ધ્યાન રાખશું, અમુક દાખલા ડિફિકલ્ટી વાળા હોય પછી એમાં મતતું નહીં રહેવાનું, કારણ કે મારો મેઇન વિષય તો મેથ્સ નથી, પણ છતાં જે પ્રયત્ન કરશું આપણે થોડા ઘણા એવા. 23મી તારીખના આગળના દિવસે શનિવાર હોય તો એક તારીખે ખાલી જગ્યા વાર હશે. હવે આપણે શું કરવાનું, 23મી તારીખનો આગળનો દિવસ લેવો એટલે 22મી તારીખ હોય તો આપણને ખબર પડી જાય, અને 22મી તારીખ એને બતાવ્યો શું, શનિવાર બતાવ્યો, તો 22 માંથી 7 બાદ કરીએ તો કેટલા આવે, 15મી, તો પછી શનિવાર આવે. 15 માંથી 7 બાદ કરીએ તો 8 આવે, તો પણ શનિવાર આવે, અને 8 માંથી 1 બાદ કરીએ તો શનિવાર. એનો મતલબ એમ થયો કે પહેલી તારીખે શનિવાર હશે. આ એકદમ સહેલું છે, સમજાઈ ગયું બધાને? હેલો, હા સર. હા, આમાં કીધું છે શું, સાત સાત ની ગણતરી કરવાનું ભૂલાય નહીં, એ મહત્વની વસ્તુ છે, બરાબર. ચલો ત્યાર પછી જોઈ લો, કોઈ વેઇટિંગમાં નથી, લગભગ તો કોઈ છે નહીં. ઓકે, ક્રિશા એક જોડાણી છે, ક્રિશા, પછી પ્રિયંકા, ઓકે, ત્યાર પછી ટ્વિશા, અને ત્યાર પછી હવે બસ હવે કોઈ નથી. ચાલો હવે વળી પાછા મૂળ વાત પર આવીએ. પેજ નંબર 17 આપણે જે બુક છે એનું, અને એમાં થોડા ઉદાહરણ આપેલા છે, સોરી થોડું સ્વાધ્યાયની વાતો છે. તો આપણે જોઈએ કે ભાઈ 2 જાન્યુઆરી 2006 ના રોજ સોમવાર હોય તો 31 ડિસેમ્બર 2006 ના રોજ ખાલી જગ્યા વાર હોય. હવે રોહનભાઈ, જો ગઈકાલની તમે નોટ તૈયાર કરી હોય તો કદાચ તમને ઝડપથી મળી જાય એવું બની શકે. વિચારો તો શું આવશે ગણતરી કરીને. એક જ વર્ષની વાત છે એટલે એમાં કઈ લીપ વર્ષ ને એવું કઈ ગણવાનું છે નહીં. બે જાન્યુઆરી 2006 ના રોજ સોમવાર હોય તો 31 ડિસેમ્બર 2006 ના રોજ કયો વાર આવશે? કઈ આઈડિયા આવે છે? એક મિનિટ હું જોઈ લઉં છું કેલેન્ડરમાં. તમારામાં કેલેન્ડર ક્યાં છે? રિદ્ધિ, કે સમજાય છે? ગણતરી કરીને કહેવાનું છે, જે કયો નહીં. ખુલતું નથી. ચલો કરવા, હેલો, કેલેન્ડર નથી. કેલેન્ડર જ છે ને? કેલેન્ડર ક્યાં બતાડે છે? કેલેન્ડર માં છે. કોઈને આઈડિયા આવે છે કે નથી સમજાણું? તમે કેલેન્ડર ખોલતો નથી કાને તરફ. તમારો ફોન કેમ? મારો ફોન તો આ રહ્યો. ક્યાં છે? આ હું છે, દેખાતો નથી. તમારા ફોન માં તમે તમે થોડું કાઢી આપો. હેલો હેલો, કોઈને સમજાણો. તું સાનો મને એક જ મિનિટ ખુલી જાય તો અમને બતાવો અહીંયાથી.
ચાલો ખોઈ લો. હવે જો આમાં શું લખ્યું છે કે 2 જાન્યુઆરી 2006 ના રોજ સોમવાર હતો, 31 ડિસેમ્બર. એટલે આપણે છે ને પેલા જોઈ લઈએ કે ભાઈ એ કઈ રીતે એને જે શું કહેવાય જમ્પ ટુ ડેટ, કેલ્ક્યુલેટ ડેટ સેટિંગ, જમ્પ ટુ ડેટ માં જવું છે. 2 જાન્યુઆરી 2006 મંગળવાર આવે. એક મિનિટ, કઈ રીતે ગણતરી કરી છે મને કહેજો. હે બોલી દઉં છું, એક જ મિનિટ જવાબ તમારો. જાન્યુઆરી 2006 ઓકે, 31 જાન્યુઆરી 2006, 31 ડિસેમ્બર. રવિવાર બતાવે છે. હવે રવિવાર કઈ રીતે બતાવે ખબર છે? માની લ્યો કે 2 જાન્યુઆરી છે એટલે પહેલો એક દિવસ તો આપણે બાદ કરી નાખવો પડે. ત્યાર પછી 365 દિવસ હોય તો પેલા 365 દિવસ માંથી તમે એમ કરી શકો કે ભાઈ પહેલો અને બીજો 2 દિવસ તમે બાદ કરી નાખો તો ત્યાર પછી 63. હવે 7 વડે આપણે જે ભાગવાની વાત છે એને ભૂલવાની નહીં, બરાબર. જે રકમ આવતી હોય ને એની આજુબાજુની રકમ છે ને એવી રીતે ભાગી નાખવાની 7 વડે, અને પછી તમારે વાર છે એની ગણતરી કરી લેવાની, તો તમને લગભગ સહેલું પડશે. આ આ કેલ્ક્યુલેશન તમે કરજો તમારી રીતે, અનુકૂળતા હોય ત્યારે. બેટર રહેવા દે ને, જો કઈ નહીં કોઈ સમજી જ નહીં તો સૌ કઈ નો કરતો છે એમનો હાલ વધી જ. તો આવી રીતે કેલ્ક્યુલેશન કરશો તો આઈડિયા આવી જશે. હવે 1 સપ્ટેમ્બર 2020, હું અહીંયા 1 સપ્ટેમ્બર 2020 લઈ લઉં છું. 1 સપ્ટેમ્બર 2022 ના રોજ મંગળવાર હોય તો 30 સપ્ટેમ્બર 2020 ના રોજ કયો વાર હોય? હવે તમારે આ વર્ષ નથી ગણવું, પણ સપ્ટેમ્બર થી સપ્ટેમ્બર ગણી લો. એટલે કે 1 સપ્ટેમ્બર છે પહેલી, પછી 8મી, ત્યાર પછી 15મી, ત્યાર પછી કેટલી થશે, 15 માં 7 નાખો તો 22, અને ત્યાર પછી 29. આવી રીતે થાય ને, તમે ગણતરી કરજો મારી સાથે તો જ તમને ખ્યાલ આવશે. 1 સપ્ટેમ્બર 2020 ના રોજ મંગળવાર હોય તો મંગળવાર પહેલી તારીખે મંગળવાર. એક મિનિટ બેટા, પહેલી એ મંગળવાર, આઠમી એ મંગળવાર, સાંભળો, પહેલી એ મંગળવાર, પછી આઠમી એ, આઠમી પછી કેટલી થાય 15મી એ, પછી 22મી એ, એટલે 4 મંગળવાર વી ગયા, બરાબર. હવે 30 ગણવાના છે એટલે મંગળવાર પછી બુધ અને ગુરુ જોઈ લઈએ આપણે. આમાં ગુરુવાર નું ઓપ્શન આપેલું છે પણ છતાં જોઈ લઉં છું સપ્ટેમ્બર મહિનાનું 2020 નું. એમાં આપણે 30 તારીખ જોવાની છે ને, 30 તારીખે બુધવાર જવાબ આવે છે, બરાબર. એ વિકલ્પ છે, એ જવાબ આવે છે. કોઈને બુધવાર આવ્યો બેઠા છો એમાંથી કોઈને? મોટા ભાગની વાતો નહોતી જોઈ કેલેન્ડર ની એટલે કદાચ તમને યાદ ન રહી હોય. શક્ય છે કે ઘણી બધી બાબતો મને નથી આવડતી હોતી, પણ આપણે શીખવાનું છે બધા ભેગા થઈને, બરાબર. એટલે એવું હોય ને તો ફરી વખત આજે એ વિડીયો છે તમે ગઈકાલનો મૂકેલો છે જોઈ લેજો સેજ, અને એમાંથી જે મહત્વની ડિટેલ છે નોંધી લેજો, અને એમાંથી તમે આ ગણતરી છે ઝડપથી શીખી જશો. કારણ કે એમાં આપણને સમજાયું છે કે ભાઈ 7 દિવસની ગણતરી કઈ રીતે કરવી, વધારાના દિવસ હોય તો ગણતરી કઈ રીતે કરવી, લીપ યર હોય તો ગણતરી કઈ રીતે કરવી, કઈ રીતે દિવસ ઓછા વધતા કરવા, આ બધી બાબતોમાં સમજાવેલી છે. અને આ બધું છે ને એક દિવસમાં આવડી જાય એવું નથી, આપણે થોડીક એને પ્રેક્ટિસ કરવી પડે, અને પ્રેક્ટિસ કરીએ એટલે ઝડપથી આવડી જશે, કોઈ ચિંતા નથી. સારું, ચાલો મૂળ વાત ઉપર આવીએ. હવે ત્રીજી વાત, વર્ષ 2016માં 31 જાન્યુઆરી રવિવાર હોય, તમારે 16ના વર્ષ થોડી વાર ભૂલી જવાનું, જો વર્ષ ફરતું હોય તો જ યાદ રાખવાનું, નહીં તો થોડી વાર ભૂલી જવાનું. વર્ષ 2016માં 31 જાન્યુઆરી રવિવાર હોય તો 31 ઓક્ટોબર 2016 ને ખાલી જગ્યા વાર હોય, એટલે અહીંયા વર્ષ તો એક જ છે એટલે એમાં કઈ ફેરફાર નથી થયો. હવે જાન્યુઆરી થી ઓક્ટોબર સુધીની વાત આપણે કરવાની રહે. હવે અહીંયા વર્ષ 2016 31 જાન્યુઆરી, હું બતાવું, 31 જાન્યુઆરી એ રવિવાર મૂકેલો છે, બરાબર, રવિવાર છે.
तो 31 ऑक्टोबर 2016 ने क्यों वार छे तो हवे आपणे ए वार शोधवानो छे। एकदम सहेलू थई जशे बेटा, कारण के तमने पहला ओलो कोठो खबर छे तो खबर पड़ जाय, पहला जान्युआरी ने 31 दिवस गणो, એટલે એક જ મિનિટ, 31 જાન્યુઆરી છે, જાન્યુઆરી ને બધા દિવસો ભૂલી જાઓ થોડી વાર માટે, ફેબ્રુઆરી ના દિવસો ગણો 16 ના, એટલે એના 29 છે, માર્ચ ના 31 છે, આ સરવાળો કરતા જજો, એપ્રિલ ના 30 છે, મે ના 31, જૂન ના 30, જુલાઈ ના 31, ઓગસ્ટ ના 31, સપ્ટેમ્બર ના 30 અને ઓક્ટોબર છે, આપણે કઈ તારીખ લેવાની છે 31, એટલે એના 31 આ બધા મહિનાના દિવસોની જે સરવાળો કરી નાખો પહેલા, હવે સરવાળો થાય ને આપણે ઘડીક, એ જે સરવાળો થશે એ સરવાળાને 7 વડે નિશેષ ભાગી શકાય એટલી રકમ એની નજીક નહીં ગોતો, પાછળ શેષ કેટલી વધે એ ગોતો, હા બેટા પણ કેલેન્ડર માં જોઈને નથી બોલતા ને, ગણતરી કરીને બોલો છો ને? હા સર, ગણતરી કરીને બોલું, હા એ રિદ્ધિનાથ મને ખબર જ છે, એને તો આઈડિયા આવે છે, છતાં ઘણા બધા લોકો છે એ, તમે હું કેલેન્ડર સામે એટલા માટે રાખ્યું છે મેં બીજા ફોનમાં કે ભાઈ એમાં કેવું છે આપણો જવાબ સાચો છે ખોટો એની ખબર પડે, અને અહીંયા આપણી મર્યાદા છે કે આની અંદર ફોનની અંદર લખી શકાતો નથી, લેપટોપ હાલ બંધ છે એટલે ફોનમાં થોડી મુશ્કેલી છે, એટલે આપણે કેલ્ક્યુલેશન ત્યાં ન થઈ શકે, પણ જે લોકો સોમવાર જવાબ આપ્યો છે એ બધા સાચા છે, બરાબર? સારું ચાલો હવે આગળની વાત કરીએ, ત્યાર પછી ચોથો દાખલો છે આપણો, એ પણ બહુ સહેલો છે, કારણ કે એમાં એવું લખ્યું છે 1 ઓગસ્ટ 2015 ના શનિવાર છે, જો 1 ઓગસ્ટ 2015 ના શનિવાર છે, એ મહિનાની ગણતરી છે, 30 ઓગસ્ટે કયો વાર આવે તો વળી પાછી ગણતરી કરી લો, 1st, 8th રવિવાર, હા 1st, 8th, 15th, 22મું, અને 22માં વળી પાછા કેટલા નાખવા પડે, 8 નાખવા પડે સર, હા, અને પછી જે વધે એટલે કે 30મી આવે, હા હા બોલો, સોમવાર બરની, 1 ઓગસ્ટ 2015 ના શનિવાર હોય તો 30 ઓગસ્ટ 2015 ના જેવી રીતે તમારે ગણતરી કરી જવાની, શનિવાર શનિવારના જે ઝુમખા છે એ બનતા જશે, પછી જે દિવસો વધે તમે એડ કરી દો, એટલે છેલ્લે જવાબ શું તમે આપો મને, રવિવાર આપો ને? હા હા સર, ઓકે ચાલો રેડી, હવે 5મું, 2 એપ્રિલ 2017 ના રોજ રવિવાર હોય તો 2 જુલાઈ 2017 ના રોજ કયો વાર આવે, તો અહીંયા તમારે 2 એપ્રિલ થી દિવસોની ગણતરી કરવાની, એટલે કે 3 એપ્રિલ થી એપ્રિલના મહિના દિવસોની ગણતરી કરવાની, પછી મે ની કરવાની, જૂન ની કરવાની, જુલાઈ ની કરવાની, એપ્રિલ, મે, જૂન, જુલાઈ, અને જુલાઈમાં 2 જુલાઈ સુધી છે એટલે 2 તારીખ સુધી જ ગણતરી કરશું તો જ આવડશે, નહીતર નહીં આવડે, તો 2 જુલાઈ ના રોજ જે વાર આવે છે એ આપણે બોલવાનો છે, ગણતરી કરી, સાવ સહેલું હતું, ગણતરી નથી કરી, સાવ સહેલું ક્યાંથી થાય, તારે ગણતરી કરવી પડે, શીખવી, કેમ થયું બે એપ્રિલ થી એપ્રિલ મહિના ના દિવસો ગણી લ્યો પેલા, પછી મે મહિના ના દિવસો ગણો, પછી જૂન ના ગણો, અને જુલાઈ ના ગણો, અને એનો સરવાળો કરીને 7 વડે ભાગી નાખો, જે દિવસો વધતા એડ કરી દો અથવા બાદ કરી દો, આ થોડીક પ્રેક્ટિસ કરશો ને ત્યાં સુધી તમારે ગણતરી કરવી પડશે, પછી ગણતરી નહીં કરવી પડે, પછી તમને ઓટોમેટિક આઈડિયા આવી જશે કે ભાઈ આવી રીતે હોય તો આમ જ થાય, કારણ કે ત્યારે તમને દિવસોની સંખ્યા મોઢે હશે દરેક મહિનામાં,
મેં ગઈકાલે તમને ચાર્ટ આપ્યો હતો એના પર ભાર એટલે મૂક્યો હતો કે તમારે એમાં વધતા દિવસો છે ગણી લેવા પડે, અને એક મહિનામાં કેટલા કયા મહિનામાં કેટલા દિવસો છે એને આપણને ખબર હોવી જોઈએ, તો આ ઝડપથી થાય. મળ્યો કોઈને જવાબ? પાંચમા દાખલાનો જવાબ આપણે શોધીએ છીએ. એક જ મિનિટ, કોઈ લોબીમાં છે લઈ લઉં છું. ચાલો રોહનભાઈ, ખુશી, ધ્રુવ ગોધાણે, ધ્રુવ પ્રિયંકા, ક્રિષા. ક્રિષા ગઈકાલે તે ક્લાસ ભર્યો હતો, તને આવડવું જોઈએ બેટા. ઉર્વિશા અને કરલિયા ની કુંજ. પેલા તો તમે એમ કયો કે એપ્રિલ મહિનો છે એના દિવસો કેટલા લેવા પડે, પેલા એ ગણવું પડે. બે નો હોય, બે એપ્રિલ થી શરૂઆત થાય, બે એપ્રિલ સત્તર નો રવિવાર હોય તો બે એપ્રિલ છે એ તો નથી ગણવાની, પણ ત્રણ થી લેવા પડે, ત્રણ થી ત્રીસ સુધીના. ત્યાર પછી એપ્રિલ, પછી મે મહિના ના લેવા પડે, પછી જૂન ના લેવા પડે, અને જુલાઈ, બે જુલાઈ સુધી જ લેવાના છે, વધારે નથી લેવાના. તમારે ખાલી બે મહિના મૂળ લેવાના છે આખા, અને બાકીના બે મહિના છે અધૂરા લેવાના. જેવી રીતે ચાર મહિનાના દિવસોની સંખ્યા ગણતરી કરી લેવાની, અને ટોટલ દિવસોની સંખ્યા હું તમને બોલી દઉં. એપ્રિલના છે એમાં સાત, એકવીસ, સત્તર, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ દિવસ એપ્રિલના થાય છે. હવે 99 ને 7 વડે નિશેષ ભાગી શકાતા હોય એવી રીતે નજીકની સંખ્યા લઈ લ્યો, અને ત્યાર પછી વધતા ઘટતા દિવસો બાદ કરો એટલે જવાબ આવી જાય. અને એના માટે જવાબ છે ને, હું ન ભૂલતો હોય તો રવિવાર જવાબ આવશે બધાને, બરાબર. 2 એપ્રિલ 2017 ના રોજ છે ને, એ 2 એપ્રિલ 2017 ના રોજ રવિવાર હતો, તો 2 જુલાઈ 2017 ના રોજ પણ રવિવાર જ આવે છે, બરાબર. તો એ પ્રમાણે તમે ગણતરી કરજો એટલે તમને આઈડિયા આવી જશે. ચાલો હવે આગળનો દાખલો લઈ લઉં છું, કારણ કે ઘણા બધાએ પ્રયત્ન કર્યો, એકાદ બે ને શનિવાર આવતો હતો, પણ કદાચ દિવસોના કેલ્ક્યુલેશનમાં તમારે થોડી ઘણી ભૂલ થતી એવું બની શકે, કઈ વાંધો નહીં. છઠ્ઠો દાખલો જો, 3 જાન્યુઆરી 2012. આ 3 જાન્યુઆરી 2012 ના રોજ ખાલી જગ્યા વાર હોય, તો 31 ડિસેમ્બર 2012 ના રોજ સોમવાર હોય, બરાબર. હવે આપણે જે પહેલી સંખ્યા છે ને એનો વાર ગોતવાનો છે, અને ડિસેમ્બર છે. હવે આપણે ગણતરી શું કરવી પડે, તો કે 3 જાન્યુઆરી જે વાર છે એ શોધવાનો છે. 31 ડિસેમ્બરે વાર આપેલો છે આપણને, તો એ પ્રમાણે દિવસો છે ગણે જવા પડે કે ભાઈ 31 ડિસેમ્બરના જે દિવસો, ડિસેમ્બર મહિનાના દિવસો, એવી રીતે જાન્યુઆરી સુધી, 3 જાન્યુઆરી સુધી દિવસોની સંખ્યા ગણી લેવાની. હવે અહીંયા આખું વર્ષ આપી દીધું સમજી લેજો તમે, કારણ કે 31 ડિસેમ્બર એ વર્ષનો છેલ્લો દિવસ છે, અને 3 જાન્યુઆરી છે વર્ષનો ત્રીજો દિવસ છે, એટલે 2012 નું વર્ષ છે. જો લીપ વર્ષ ન હોય તો, એક મિનિટ જોઈ દઉં, એ લીપ વર્ષ જ છે, એટલે 366 દિવસની ગણતરી કરવી પડે તમારે. 366 દિવસમાંથી તમારે 3 દિવસ છે એ બાદ કરી નાખવાના, 363 દિવસ થાય, બરાબર. એટલે તો તમારે 363 દિવસ તમે ગણતા હોય, પછી એને તમારે માની લેવાનું કે ભાઈ 31 ડિસેમ્બર સોમવારના રોજ છે એ, એટલે 31 ડિસેમ્બર સોમવાર છે, તો પછી 7777 લેખે લઈ લેવાના 363 દિવસમાંથી, અને છેલ્લે તમે જે જોડકું આવશે ત્યાં તમને જે વાર મળશે એ જવાબ તમારો સાચો પડશે. તો અહીંયા મંગળવાર છે એનો જવાબ આવે છે, બરાબર.
પહેલો વિકલ્પ છે મંગળવાર, એનો જવાબ છે આવે છે. એટલે આ આ કેલ્ક્યુલેશન મેં ગઈકાલે તમને શીખડાવ્યું કે ભાઈ વર્ષ આખું હોય ત્યારે કઈ રીતે આપણે એની ગણતરી કરી શકાય. તો એમાં મંગળવાર જવાબ છે તમે લખી લેજો, અથવા તો અત્યારે હું તમને મંગળવાર જવાબ આપું છું, તમારું કેલ્ક્યુલેશન કરી અને પછી તમે એને પ્રેક્ટિસ ચેક કરજો. હવે સાતમો દાખલો લઈ લઈ. છવ્વીસમી જાન્યુઆરી 2014 ના રોજ રવિવાર હોય તો 15 ઓગસ્ટ, 26 જાન્યુઆરી 2014 ના રોજ, સોરી હા 26 જાન્યુઆરી 2014 ના રોજ રવિવાર હોય તો 15 ઓગસ્ટ 2014 ના રોજ ખાલી જગ્યા વાર હોય. હવે 26મી જાન્યુઆરી છે એટલે જાન્યુઆરીના 31 દિવસ હોય, એટલે તમારે 26 પછીના દિવસો ગણવા પડે, એટલે 27, 28, 29, 30 અને 31, એટલે જાન્યુઆરીના 5 દિવસ થયા તમારી પાસે. પછી તમારે ફેબ્રુઆરીના, માર્ચના, એપ્રિલના, મેના, હવે જો લીપ વર્ષ નથી એટલે ફેબ્રુઆરીમાં 28 દિવસ જ ગણવાના રહે, 5 આગળના અને 28 આ, એટલે ટોટલ થયા 33 જાન્યુઆરી ફેબ્રુઆરીની ગણાઈ ગયા. હવે તમે ઓગસ્ટ સુધીના દિવસો ગણતા જાઓ, 14 ઓગસ્ટ સુધીના દિવસો ગણો, કારણ કે 15મી ઓગસ્ટ તો આપણે આવે છે, એટલે એટલા દિવસોની સંખ્યા કરી અને પછી 7 વડે ભાગી નાખો, પછી વધતા ઘટતા કરી નાખો, એટલે તમારો જવાબ છે આવી જશે બરાબર. અને એમાં તમારો જવાબ છે એ 15 ઓગસ્ટ, એનો જવાબ શુક્રવાર હશે. એમાં જવાબ છે એ શુક્રવાર આવે છે, ડી જવાબ છે એમાં સાચો પડે છે બરાબર. આ રીતે ગણતરી તમે કરશો તો ઝડપથી આવડશે. પણ જ્યાં સુધી તમારી પાસે દિવસોની, જો હું તમને ફરીવાર રિપીટ કરી દઉં છું આ દિવસો વાળી વાત, અહીં ધ્યાનથી જોઈ લ્યો અથવા સ્ક્રીનશોટ લઈ લ્યો. આ કોઠો જેની પાસે હશે એ લોકો જ વ્યવસ્થિત ગણતરી છે એ કરી શકશે બરાબર. એક જ મિનિટ, ચાલો હવે આ લઈ લ્યો જે, આનો સ્ક્રીનશોટ લઈ લ્યો તમે. ગણતરી કરવામાં આ વસ્તુ મહત્વ છે, આપણે લેવો ને આપણી પાસે પેઢી છે. તમારા સ્વાધ્યાયના પ્રશ્નોની ગણતરી માટે આ કોઠો જો એ ફરજિયાત છે. બીજું, તમને દરેક મહિનાના દિવસોની કુલ સંખ્યાની ખબર હોવી જોઈએ, એમાં અઠવાડિયા કેટલા આવે એની ખબર હોવી જોઈએ, બાકી બચેલા દિવસો કેટલા છે એની ખબર હોવી જોઈએ. આ કોઠો મેં તમને ગઈકાલે પાકો કરવાનો કીધો હતો અને મેં તમને વર્ગ પાકા કરવાના કીધા છે બરાબર. 1 થી 30 સુધીના વર્ગ કરવાના છે, 1 થી 15 સુધીના ઘન કરવાના છે. જો એટલું તમારું થશે તો જ ગણિતનું બેઝિક છે એ તમારું એનએમએસ માટે સાચું થશે, મીન્સ કે ખરું થશે, નહીતર તમારે મુશ્કેલી વધશે. ચાલો હવે મને એવું લાગે છે કે વાસ સ્વાધ્યાય મારે ન કરાવવું જોઈએ, કારણ કે ઓલરેડી ઘણા બધા દાખલા મેં કરાવ્યા અને આમાં સમય આપણો વધારે બગડશે. હવે 8મા દાખલાથી અહીંથી તમે આ સ્ક્રીનશોટ લઈ લો અત્યારે, આ તમારું હોમવર્ક. એક જ મિનિટ, આને થોડું નાનું થાય તો કરું, નાનું તો નહીં થાય લગભગ. ઓકે ચાલો હવે સ્ક્રીનશોટ લઈ લ્યો જી. 8 થી 12 સુધીના 4 દાખલા, 1, 2, 3, 4 અને 5 દાખલા છે તમારા હોમવર્કના છે. લેવાઈ ગયો સર? ઓપ્શન નથી દેખાતા પાછળના શેમાં? બધામાં દેખાય બેટા, જો જો હવે લગભગ બધા દેખાતા, જો તો ફરીવાર રીતિન ફોટા આવું દેખાય. હવે હવે ન દેખાય રીધીન ફોટો, મેં અત્યારે શું કહેવાય ને મિનિમાઇઝ કરી દીધું. હવે કેમ થાય છે ફરીવાર ટ્રાય કરો જો બેટા. આમ જો રીધીન ફોટો દેખાતો હોય ને તો બાજુમાં ઉપર અહીંયા નડશું એટલે એના ઉપર ચોકડી થઈ ગયું. હા ઓકે, ચોકડી મારીને પછી લઈ લેવાનું. ચાલો થઈ ગયો. તો આટલા 5 દાખલા તમારા હોમવર્કમાં, શક્ય હોય તો આજ સાંજ સુધીમાં મને મોકલી દેજો બરાબર. ગણતરી કરીને, એમને નહીં, ખાલી ખાલી જગ્યા પૂરી નથી મોકલવાની, ગણતરી સાથે મોકલવાની છે. ઓકે, એટલી વાત તો આપણે આ કેલેન્ડરની વાતમાં કરી. બાકીના જે દાખલા છે તમારે વધારે ગણવા આવશે તો હું તમને આવતીકાલે અથવા તો મને કહેજો તો હું તમને મોકલાવીશ. એમાં હજી દાખલા તો આપણી પાસે કેટલા પડ્યા છે ખબર છે? આપણે 12 સુધી કીધા મેં તમને હોમવર્કમાં, 44 જેટલા દાખલાની પ્રેક્ટિસ છે તો એમાં કરી શકાય છે. હવે આપણે આજનો નવો મુદ્દો શરૂ કરીએ અને એ છે દિશા અને અંતરની સમજ. તો 2 દિવસમાં આપણો એક મુદ્દો છે એ કમ્પ્લીટ થયો બરાબર. હવે આપણે દિશા અને અંતરની સમજ છે એ સંદર્ભે થોડી વાત છે એ કરીએ.
અહીંયા થી ટેક્સ્ટ એડિટર લઈ લો કોઈ પણ બે દિશા વચ્ચેનો ખૂણો કેવી રીતે નક્કી કરવો એ બાબતને પણ સમજવી પડે. તો હવે આપણે શીખતા જઈએ એક પછી એક વસ્તુ. આકૃતિમાં ઉત્તર પશ્ચિમ દિશા દર્શાવેલ છે. તે ઉત્તર અને પશ્ચિમ દિશાની વચ્ચે આવે છે, જેને વાયુ ખૂણો આપણે બોલી શકીએ. ત્યાર પછી તે જ રીતે ઉત્તર પૂર્વ ને ઈશાન ખૂણો અને દક્ષિણ પૂર્વ ને અગ્નિ ખૂણો અને દક્ષિણ પશ્ચિમ ને નૈઋત્ય ખૂણો છે એ કહી શકાય. તો હવે તમને પ્રશ્ન એ થાય કે માની લઈએ કે આપણી પાસે કોઈ પણ પ્રકારની દિશા નથી, તો હવે આપણે શું કરવું? મીન્સ કે આપણી પાસે કઈ દિશા દર્શક યંત્ર પણ નથી ને કઈ નથી, અને તો આપણે દિશા છે કઈ રીતે નક્કી કરવી? બરાબર, એકદમ સહેલી વાત છે કે જો રાત્રિનો સમય હશે તો ધ્રુવનો તારો છે જે હંમેશા ઉત્તર દિશા બતાવે છે, અને દિવસનો સમય હોય તો કોઈ પ્રશ્ન જ નથી કારણ કે આપણે સૂર્યની સામે ઉભા રહીએ એટલે આપણને પૂર્વ દિશા બતાવે છે. બરાબર, તો એવી રીતે તમે એક દિશા નક્કી કરો તો પછી એની વિરુદ્ધ દિશા છે આપણને ઓટોમેટિક મળી જતી હોય, સિવાય કે આપણને દિશાનું જ્ઞાન ન હોય તો ન મળે. પણ ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ એવા ચાર શબ્દો તો આવડતા જ હોય, અને ઈશાન અગ્નિ નૈઋત્ય અને વાયુ એ પણ આપણને આવડતા હોય. નકશો તમે ગમે ત્યારે જુઓ છો તો નકશાની અંદર હંમેશા દિશા દર્શક ચિહ્ન છે બતાવેલું જ હોય, ઉત્તરનો ઉ બતાવેલું જ હોય અથવા નોર્થનો એન બતાવેલો જ હોય. બરાબર, તો આવી રીતે આપણે દિશાઓ છે નક્કી કરી શકીએ, અને એક પણ દિશા આપણી પાસે ન હોય તો પણ આપણે ખગોળ વિજ્ઞાનની મદદથી, ધ્રુવના તારાની મદદથી રાત્રે અને દિવસ દરમિયાન સૂર્યની મદદથી આપણે દિશાઓ છે નક્કી કરી શકીએ છીએ. હવે આ નિશાની આપેલી છે, તમે જોઈ લેજો છે, એટલે કઈ દિશા વચ્ચે કયો ખૂણો આવે છે એનો આપણને વધારે આઈડિયા છે, સ્પષ્ટ થઈ જાય. તમને આવડતું હોય જ કારણ કે તમે આઠમા ધોરણમાં છો, એટલે આ વસ્તુ મારે શીખડાવવાની ન હોય, પણ છતાં હજુ ક્યાંક આપણી કચાશ હોય તો આ આકૃતિ આપણી સામે જોઈ લેવાની કે ભાઈ આ બે દિશાઓ વચ્ચે આ ખૂણો આવે છે, એટલે આપણને ખબર પડી જશે. હવે બીજું લખ્યું છે અંતર કેવી રીતે નક્કી કરવું, તો આ થોડું ગણિતનો વિષય છે, હું તમને ખાલી વાંચી સંભળાવું છું, જે જરૂર પડશે મને સમજાશે એટલે હું તમને બોલીશ. તો એ બી અને સી એક ત્રિકોણ આપણે લીધો, એની એ બી રેખા છે 3 મીટર છે, એ સી છે 5 મીટર છે, અને બી સી છે એ 4 મીટર છે. તેથી હવે એ સી નો વર્ગ મૂકવાનો છે, એ સી નો વર્ગ એટલે 5 અને 5 25 25 થઈ જશે, એસી નો વર્ગ બરાબર એ બી નો વર્ગ વત્તા બી સી નો વર્ગ. હવે એ બી નો વર્ગ છે 3 મીટર, એટલે કે 3 × 9, અને બી સી ચોકે ચોકે 16, 9 ને 16 25 બરાબર છે. તો અહીંયા 3 નો વર્ગ વત્તા 4 નો વર્ગ બરાબર 3 × 9 અને ચોકે ચોકે 16 એટલે 25, એસી નો એસી બરાબર 25 બી નું, તો અહીંયા એસી બરાબર 5 મીટર બને. તો એ આવી ગયો જવાબ. હવે અંતર કઈ રીતે નક્કી કરશો એ તમને સમજાણું, જે લોકોને ભૂમિતિ અથવા તો આકૃતિ વાળી બાબતો સમજ્યા હશે ત્રિકોણ વાળી એને ખબર પડી જશે. રિદ્ધિ ખ્યાલ આવે છે? હા સર, પહેલા તમે ક્લાસ લીધો હતો ને ત્યારે મેં આ કર્યું હતું. ઓકે, બાકીના લોકોને ખબર પડે છે ને કે માથેથી જાય છે એવું નથી ને કઈ, તો મને કહેજો ખબર પડે. માળવી, નિરાલી, હેલો, રોહનભાઈ, નથી સમજાણું, કઈ વાંધો નહીં, એક સૂત્ર ખાલી જોઈ લેવાનું છે કે ભાઈ આપણે અંતર કેવી રીતે નક્કી કરવું. તો પેલા ત્રિકોણ છે તમને સમજાય છે, ત્રિકોણ બી નો ઈ, ત્રિકોણમાં માની લો કે આપણે માપ આપ્યા છે, એ બી રેખા છે તો 3 મીટર છે, એ સી રેખા છે તો 5 મીટર છે, અને બી સી છે 4 મીટર છે.
હવે આ બધા માટે આપણે એક સૂત્ર કે ભાઈ એસી નો વર્ગ છે તો એસી નો વર્ગ છે એને ડિફાઈન કઈ રીતે કરવો. તો એસી નો વર્ગ બરાબર એબી નો વર્ગ. એબી નો વર્ગ એટલે તમને ખબર પડે કે એબી છે 3 મીટર છે, એને વત્તા બીસી નો વર્ગ કરશું, બીસી છે 4 મીટર છે. વર્ગ એટલે હંમેશા સંખ્યા બેવડાય, તમને ખબર હશે જે સંખ્યા હોય એને એ જ સંખ્યા વડે ગુણવી પડે. તો અહીંયા 3 છે તો 3 ને 3 વડે ગુણો તો કેટલા થશે? 9. અને 4 છે, 4 ને 4 વડે ગુણો તો કેટલા થાય? 16. ચોકે 16. હવે વચ્ચે સરવાળા નિશાની છે તો 9 વત્તા 16 કરી નાખો એટલે 25 થઈ જાય. હવે એસી નો વર્ગ મૂકેલો છે એટલે એસી નો વર્ગ છે તો એ 25 આવ્યો. 25 નો વર્ગ મૂળ કાઢવાનું તો 5 આવે. અને 5 મીટર નું અંતર છે એ નક્કી થાય. બરાબર, આવી રીતે તમે એની સમજૂતી છે મેળવી શકો. ભૂમિતિમાં કદાચ તમારે જો આ ચેપ્ટર આવતું હોય તો સે જોઈ લેજો એટલે વધારે આઈડિયા આવશે, કારણ કે એમાં વધારે સમજૂતી છે એ મૂકેલી હશે. મેં અહીંયા મારી રીતે તમને સમજાવવાનો પ્રયત્ન તો કર્યો, પણ શક્ય છે કે હજી જો આપણી પાસે પ્રેક્ટિસ ના હોય તો થોડી ઘણી મુશ્કેલી છે એ પડી શકે. હવે રોહનભાઈ તમને આઈડિયા આવો, તમને નથી આવ્યો? હાલો માળવીબેન તો ઠીક એને નથી ખ્યાલ આવ્યો, પણ ગણિત તમે જોઈ લેજો નિરાલીબેન એટલે કદાચ આઈડિયા આવી જશે તમને ભૂમિતિમાં. બીજી વાત અંતર કેવી રીતે નક્કી કરવું એની કરી. હવે ત્રીજી પડછાયો, તો પડછાયા સંદર્ભે વાત કરીએ કે ભાઈ સવારના સમયે પડછાયો પશ્ચિમ દિશામાં પડે અને સાંજના સમયે પૂર્વ દિશામાં પડે છે. આ એક સહેલી સમજ છે. સવારના સમયે પડછાયો પશ્ચિમ દિશામાં પડશે એટલે કે સૂર્યની વિરુદ્ધ દિશામાં, સાંજના સમયે સૂર્યની વિરુદ્ધ દિશામાં એટલે પૂર્વ હોય તો પશ્ચિમમાં જાય અને પશ્ચિમ હોય તો પૂર્વમાં જાય. હવે અહીંયા કોઈ ભાઈનું એક ચિહ્ન બતાવ્યું છે, તમે જોઈ શકો છો. જો આર્યું આ પૂર્વ સાઈડ લખ્યું ને ત્યાં, હા એ પછી જુદી વાત છે, પછી બોલું. ઉદાહરણ તરીકે શ્યામ છે પ્રસ્થાન બિંદુથી ચાલવાની શરૂઆત કરે છે. હવે પ્રસ્થાન બિંદુ એટલે જ્યાંથી એને શરૂ કરવું છે ત્યાં, અને તે 3 કિલોમીટર પશ્ચિમ દિશામાં ચાલે છે એટલે પશ્ચિમ દિશા દેખી ત્યાં 3 કિલોમીટર નીચે લખેલું છે. તે પછી તે પોતાની જમણી બાજુ ફરીને 3 કિલોમીટર ચાલે છે. હવે પશ્ચિમ બાજુ ગયો હોય તો સ્વાભાવિક છે કે એ જેમ પૂર્વથી પશ્ચિમ બાજુ ચાલશે એટલે ડાબી બાજુ છે એની ઉત્તર બાજુ હશે અને જમણી બાજુ છે એની દક્ષિણ બાજુ હશે. તો એનું મોં છે એ કઈ દિશામાં હશે? તો જવાબ છે, એક જ મિનિટ, ઉત્તર બાજુ કેમ થયું તો હું જોઈ લઉં છું ફરી વાર. શ્યામ પ્રસ્થાન બિંદુ થી ચાલવાની શરૂઆત કરે છે, 3 કિલોમીટર પશ્ચિમ દિશામાં ચાલે, ચાલો 3 પશ્ચિમમાં ચાલ્યો. તે પછી પોતાની જમણી બાજુ ફરી અને 3 કિલોમીટર ચાલે એટલે પોતાની જમણી બાજુ, તેથી પૂર્વથી પશ્ચિમ બાજુ ચાલો, પશ્ચિમ બાજુ થી જમણી બાજુ ફરે છે. ઓકે, જમણી બાજુ ફરે એટલે ઉત્તર બાજુ, અને ત્યાર પછી જમણી બાજુ ફરી 3 કિલોમીટર ચાલે તો તેનું મો કઈ દિશામાં હશે? તો એ ઉત્તર દિશામાં મો બનશે, કારણ કે જમણી બાજુ ફરે તો ઉત્તર બાજુ થાય ને, પશ્ચિમથી પૂર્વથી પશ્ચિમમાં જાય, પશ્ચિમથી જમણી બાજુ ફરવાનું છે એટલા માટે ઉત્તર બાજુ આવશે. હજી એકાદ વખત વાંચજો તો આઈડિયા આવશે. બરાબર, ત્યાર પછી આ બહુ સહેલો દાખલો છે, તમે કદાચ તમારી બુકમાં કરો તો પણ આવડી જેવું છે, એકાદ વખત પ્રેક્ટિકલ કરશો ને તો આવડશે. અને એનાથી સહેલું કહું કે માની લો તમને નથી આવડતું આ, તો તમારે ખાલી એક સામાન્ય ડ્રો કરી નાખવાનું તમારી બુકમાં, અથવા તો માની લો કે બુકમાં એ નથી કરવું ને આપણે મેદાનમાં કરવું, તો મેદાનમાં તમે આવી રીતે બનાવી શકો. 2-3 મિત્રો છે મળ્યા હોય એમ કે ચાલો આપણે દિશા અને અંતર છે શોધી લઈએ, તો દિશા છે ને આપણને ખબર પડી જાય ભાઈ પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ દિશા આપણને ખબર છે, અને ડાબી જમણી સાઈડ ની તો આપણને ખબર જ હોય. એ લોકો 3 કિલોમીટર એટલે આપણે 3 મીટર ચાલવાનું, 1 મીટર જ હાલવાનું, અને એવી રીતે તમે આ પ્રેક્ટિકલ કરશો તો તમને ઝડપથી આવડી જશે. બરાબર, હવે પાછું ઉદાહરણ આપ્યું
કે મોલિકભાઈ પ્રસ્થાન બિંદુથી ઉત્તર તરફ 2 કિલોમીટર ચાલે છે. નું પ્રસ્થાન બિંદુ એટલે જ્યાં એ ડોટ આપેલો છે પ્રસ્થાન બિંદુ છે. તેથી 2 કિલોમીટર ઉત્તર બાજુ જાય છે. ત્યારબાદ તે જમણી બાજુ ફરી 3 કિલોમીટર ચાલે છે. એટલે જમણી બાજુ છે એ ઉત્તરથી જમણી બાજુ આવેલો. ત્યાર પછી પછી તે ડાબી બાજુ ફરી 2 કિલોમીટર ચાલે. તેનો મુખ છે કઈ દિશામાં હોય? તો અહીંયા દક્ષિણથી પહેલા ઉત્તરમાં ગયો, ઉત્તરમાંથી પછી 3 કિલોમીટર પૂર્વમાં ગયો, અને પૂર્વમાંથી પાછો 2 કિલોમીટર ઉત્તરમાં ગયો. આવી રીતે જવાબ છે એ ઉત્તર તરફ આવે. હવે ત્રીજું ઉદાહરણ. કાજલ પૂર્વમાં 6 મીટર ગયો. હવે પૂર્વની અંદર એ 6 મીટર જાય છે, ત્યારબાદ તે દક્ષિણમાં 8 મીટર ચાલે છે. હવે શું થયું? હવે તેને ચાલવાના સ્થાનેથી કેટલા મીટર તે દૂર હશે? તો અહીંયા વિકલ્પ આપ્યા છે 8 મીટર, 12 મીટર, 10 મીટર અને 14 મીટર. તો પ્રસ્થાન બિંદુથી અંતર ગણવાનું છે એટલે ભાગાકાર આવશે, એમાં વર્ગમૂળ લેવું પડશે. 6નું વર્ગમૂળ વત્તા 8નું વર્ગમૂળ. આની ઉપર જે મેં તમને દાખલો આગળ ભૂમિતિનો શીખડાવ્યો હતો એમાં એના કરતા મેથડ છે થોડી જુદી પડશે. હવે 6 6 36 ને 8 8 64, 36 વત્તા 64 કરશો એટલે 100, 100 નું વર્ગમૂળ લઈ લેશો એટલે 10. તો 10 મીટર જવાબ છે આવી શકે. બરાબર? તો હવે તમને ખબર પડી જાય કે આ ભાઈનું અંતર છે મૂળ જગ્યાએથી કેટલું હોઈ શકે? તો કે 10 મીટર હોઈ શકે. હવે ચોથું એક ઉદાહરણ આપણે લઈ લઈએ, પછી આપણો સમય છે પૂરો કરીએ. ઉદાહરણ ચોથું, જો શૈલેષ પૂર્વ તરફ મુખ રાખીને ઉભો છે. હવે આપણને બતાવી દીધું છે કે ભાઈ શૈલેષભાઈ છે એનું મોઢું પૂર્વ બાજુ છે, અને 100 અંશ ઘડિયાળની દિશામાં તે એક અને 145 અંશ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે છે. તો શૈલેષ કઈ દિશામાં છે? તો આ આપણે કોણ માપક છે એની વાત કરવી પડે. પૂર્વ દિશા તરફ એનું મુખ હતું, 100 અંશ છે, એ 100 અંશ થાય તો દક્ષિણ બાજુ વી આવે, અને 145 પાછો ત્યાંથી દક્ષિણથી આમ જાય તો સ્વાભાવિક છે 100 સુધી આવશે તો પૂર્વમાં આવશે, અને 45 આવશે તો ઈશાન ખૂણો આવશે, જે અહીંયા ઓલરેડી એની આકૃતિ છે તમને બતાવી દીધી છે. બરાબર? જો પૂર્વ બાજુ મોઢું હતું, જે એક જ ડોટ બતાવ્યો છે એ તમે જોઈ શકો છો. જો અહીંયા હું તમને કહું આ ડોટ છે, આ રહ્યો, અને ત્યાંથી એ ફેરો આ બાજુ ફેરો એટલે અહીંયા 100 આવ્યો. હવે 100 થી પાછો એ ફરશે, 145 જશે એટલે અહીંયા આવશે ઈશાન. બરાબર? આટલી વસ્તુ તમારે ધ્યાને રાખવી પડે તો તમને એ વસ્તુ છે એ ઝડપથી મગજમાં બેસી જાય. બરાબર? તો આજે અહીં સુધી રાખીએ. લગભગ કેલેન્ડરનો જે એક મુદ્દો છે આપણે પૂરો કરી લીધો, એટલે શક્ય હોય તો તમે એ કેલેન્ડરનો મુદ્દો છે એને થોડુંક વ્યવસ્થિત રિવાઇઝ કરી લેજો, એટલે ઝડપથી આપણે જે કામ છે એ બની જાય. હવે અહીંથી સ્ક્રીનશોટ શેર છે બંધ કરું છું, અને આપણે થોડી ચર્ચા કરીને પછી છૂટા પડીએ. એક જ મિનિટ, સ્ક્રીન શેર, સ્ટોપ પ્રેઝન્ટિંગ અને પછી સ્ટોપ રેકોર્ડ.